હેલો ફ્રેન્ડ્સ શું તમારે આખા વર્ષ માટે બનાવેલું અથાણું ખરાબ થઈ જાય છે? તો તમે આ વિડીયો જરૂરથી જોશો, કારણ કે અહીં આખા વર્ષ માટે અથાણું સારું રહે અને દરેક ટિપ્સ સાથે કેવી રીતે અથાણાનો જે મસાલો હોય તે બનાવી શકાય તેની ટ્રીક અહીં આપી છે. તો આ અથાણાના મસાલાને આપણે મેથીયાનો મસાલો પણ કહેવાય છે. આ મસાલો માર્કેટમાં ઇઝીલી મળી રહે છે, પરંતુ તે બહુ જ કોસ્ટલી હોય છે અને તમે ઘરે બનાવો તો ચોખ્ખો મસાલો બને છે. તો તમે બજાર જેવો જ આ મસાલો ઘરે આપણે ઇઝીલી અને પરફેક્ટ માપ સાથે કેવી રીતે બનાવી શકાય તે હું તમને જણાવીશ. તો આ મસાલાને અથાણામાં ખીચું પર સ્પ્રિંકલ કરીને ઉપરાંત ઇન્સ્ટન્ટ ખાટું અથાણું બનાવવા કે ખાખરા સાથે લઈ શકો છો. તો પરફેક્ટ રીત અને માપથી આ મસાલો બનાવશો તો એકદમ પરફેક્ટ બનશે અને તમે બજારમાંથી લાવવાનું બંધ કરી દેશો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સૌપ્રથમ આ મસાલો બનાવવા માટે જરૂર પડે તો કુરિયા. તો બજારમાં મળતા કુરિયા થોડા મોટી સાઇઝના હોય છે, જે મસાલામાં છૂટા છૂટા રહે છે. આથી તે કુરિયા આપણે મિક્સચર જારની મદદથી અધકચરા પીસી લઈશું. વધારે પીસાઈ ન જાય તેનું ખાસ ધ્યાન રાખીશું. અથવા તો તેને પલ્સ મોડ પર આ રીતે 2-3 વાર કરી લેશો, જેથી અધકચરા પીસી લેશું. તમે જોઈ શકો છો અધકચરા પીસાઈ ગયા છે. એ જ રીતે ધાણાના કુરિયાને પણ આપણે પીસી લેવાના. તો મેથીના કુરિયાને આ રીતે આપણે પીસી લઈશું. તો ધાણા અને મેથીના કુરિયાની સાઈઝ થોડી મોટી હોવાથી આ રીતે આપણે પીસી લઈશું. જ્યારે રાઈના કુરિયા છે તેને પીસવાની જરૂર રહેતી નથી, કારણ કે તેની સાઈઝ નાની જ હોય છે. હવે કુરિયા તૈયાર થઈ ગયા બાદ બીજા ઇન્ગ્રેડિયન્ટ્સ પણ તૈયાર કરી લઈશું. તમારે જો અથાણું ખરાબ થઈ જતું હોય કે ફુગાઈ જતું હોય તો તેનો ઉપાય હું તમને જણાવીશ. જો તમે અથાણામાં ઉમેરવામાં આવતો સોલ્ટને એમ જ ઉમેરતા હો તો તેના બદલે તે સોલ્ટને ગેસ પર એક પેનમાં 2 થી 3 મિનિટ આ રીતે શેકીને ઉમેરતા સોલ્ટમાં રહેલું જે મોઇશ્ચર છે તે દૂર થઈ જશે અને અથાણું ખરાબ થતું અટકી જશે. તો આખા વર્ષ માટે અથાણું સારું જ રહેશે. તો અથાણું આખું વર્ષ સારું રહે તે માટે બીજું ઇન્ગ્રેડિયન્ટ્સ છે જેને આપણે જોશું કે અથાણામાં ઉમેરવામાં આવતું જે તેલ છે એ હંમેશા સિંગ તેલનો જ ઉપયોગ કરીશું, જેથી સિંગ તેલના લીધે અથાણું આખા વર્ષ માટે સારું રહેશે અને સહેજ પણ તેલની સ્મેલ નહીં આવે. તો અથાણામાં ઉમેરવામાં આવતું તેલ છે એ હંમેશા શીંગ તેલ લેશું, કારણ કે શીંગ તેલમાં બનાવેલ વાનગી લાંબા સમય સુધી ફ્રેશ અને સારી રહે છે. તેમાં તેલની વાસ આવતી નથી કે ખરાબ થતું નથી. અથાણાને ખરાબ કરતું અટકાવે છે. શીંગ તેલ એ પણ એકદમ શુદ્ધ એવું ઉપયોગમાં લેવું. અહીં મેં એકદમ શુદ્ધતાની ખાતરીવાળું ડબલ ફિલ્ટર થયેલું કોટેશ્વર શીંગ તેલ યુઝ કર્યું છે. આ તેલના ખૂબ જ ફાયદા છે, કારણ કે આ તેલમાં કોઈ પણ પ્રકારની ભેળસેળ આવતી નથી અને એકદમ શુદ્ધ સિંગને પીસીને જ બનાવવામાં આવેલું હોય છે અને 2 વખત ફિલ્ટર કરેલું હોય છે. આ તેલ તમારી નજર સમક્ષ તમને કાઢીને આપે છે અને આ શીંગ તેલની શુદ્ધતાની તો શું વાત જ કરવી. તમે તેમાં કોઈ પણ વાનગી બનાવો અથવા તો તળો અને તળ્યા પછી જે તેલ વધે તેનો કલર અને શુદ્ધતા અકબંધ રહે છે, કે જે તમે એક પણ વાર ઉપયોગ ન કર્યું હોય તેના જેવું જ લાગે છે. જ્યારે અન્ય બજારું તેલ કલરમાં ડાર્ક થઈ જતું હોય છે. જો તમારે આ તેલ ઉપયોગ કરવો હોય અને ટ્રાય કરવું હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં કોન્ટેક્ટ નંબર આપેલ છે. તમે પણ ઓર્ડર કરો અને આખા વર્ષનું અથાણું આ તેલમાં બનાવો અને એકદમ ફ્રેશ અને સારું રાખો તમારા અથાણાને. તેલને અહીં એક પ્રકારનું પ્રિઝર્વેટિવ તરીકે આપણે ઉપયોગમાં લેતા હોઈએ છીએ, જેથી કોઈ પણ વસ્તુ જલ્દીથી ખરાબ થતી નથી. તો અથાણામાં પણ તેલ પ્રિઝર્વેટિવ તરીકે કામ કરે છે. તો અહીં અથાણાને સારું રાખવા માટે તેલ ખૂબ જ જરૂરી છે. તેનું પ્રમાણ અને તેલ કેવું ઉમેરવું તે હું તમને અગાઉ જણાવીશ. અથાણું બનાવવા માટે હંમેશા શુદ્ધ તેલ એક પણ વખત ઉપયોગ ન કર્યો હોય તેવું લેવું. ઉપરાંત આ તેલને ધુમાડા નીકળે ત્યાં સુધી ગરમ કરી ત્યારબાદ રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી ઠંડુ કરી લેવું. પછી જ આપણે ઉપયોગમાં લેવું, જેથી અથાણું આખા વર્ષ માટે સારું રહેશે. અથાણાને સારું રાખવા માટે મીઠું અને તેલ બંને પ્રિઝર્વેટિવ તરીકેનું કામ કરે છે. આ તેલ ગરમ થઈ ગયું છે, તેને ઠંડુ થવા દઈશું. ત્યાં સુધીમાં મસાલાની તૈયારી કરી લઈશું. સૌપ્રથમ મસાલો બનાવવા માટે એક પહોળું વાસણ અથવા તો મસાલા જોઈ લઈએ. પ્રથમ મસાલામાં 1 કપ કાશ્મીરી મરચું પાવડર લેશું, 1/4 કપ અને વજનમાં 100 ગ્રામ જેવા ધાણાના કુરિયા, 1/4 કપ રાઈના કુરિયા,
વજનમાં 100 ગ્રામ. અને મેથીના કુરિયા છે એ રાઈ અને ધાણાના કુરિયા કરતાં થોડું માપ ઓછું રાખીશું. અહીં મેં 70 ગ્રામ વજનમાં અને 1 કપ જેટલા મેથીના કુરિયા લીધા છે. 1/3 કપ શેકેલું જે આપણે મીઠું છે તે લઈ લીધું છે. 1/4 કપ વરિયાળી લીધી છે. તમે તેને આખી વરિયાળી પસંદ ના હોય તો તેને પીસીને લઈ શકો છો. 2 ટીસ્પૂન હિંગ લેશું. ત્યારબાદ આપણે મસાલો બનાવવાનું શરૂ કરીશું. મસાલો બનાવવા માટે પહોળા વાસણ લઈ અને તેમાં સૌથી પહેલાં રાઈના કુરિયા 100 ગ્રામ અને 1/4 કપ જેટલા લઈશું અને તેને આ રીતે ફેલાવી લઈશું. હવે એ જ રીતે 70 ગ્રામ અને 1 કપ મેથીના કુરિયા એ જ રીતે આપણે પ્લેટમાં ફેલાવી લઈશું. ત્યારબાદ 1/4 કપ અને વજનમાં 100 ગ્રામ ધાણાના કુરિયા લઈશું અને તેને આ રીતે ફેલાવી લઈશું. વચ્ચે જગ્યા કરી વરિયાળી ઉમેરીશું. ત્યારબાદ 2 ટીસ્પૂન હિંગ ઉમેરીશું અને 2 ટીસ્પૂન શેકેલું મીઠું ઉમેરીશું અને 2 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરીશું અને ત્યારબાદ હવે તમારી પસંદ મુજબ આખા મરીને ઉમેરશો. અહીં મેં 2 ટીસ્પૂન મરી ઉમેર્યા છે. હવે આપણે જે અગાઉથી ગરમ કરી અને રૂમ ટેમ્પરેચર પર ઠંડુ થવા માટે તેલ રાખ્યું હતું તે લઈશું. અહીં ખાસ ધ્યાન રાખવાનું કે તેલ ખૂબ વધારે ગરમ કે ખૂબ વધારે ઠંડુ ન હોવું જોઈએ. આપણી આંગળી અડાઈ શકીએ તેટલું સહેજ ગરમ હોવું જોઈએ. તેલ અહીં મેં 1 કટોરી લીધું છે, તેને આપણે ઉમેરીશું અને મસાલાને 5 મિનિટ માટે ઢાંકણ બંધ કરી ઢાંકી લઈશું, જેથી મસાલાનો ટેસ્ટ અને ફ્લેવર છે એ મસાલામાં જ રહે. 5 મિનિટ બાદ ઢાંકણ ખોલી મસાલાને સારી રીતે હલાવીને મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા બાદ હવે લાસ્ટમાં 1 કપ કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું, જેથી અથાણાનો કલર ખૂબ સારો એવો આવશે અને તેને મિક્સ કરી લઈશું. તેને એક બાઉલ કે કોઈ એરટાઇટ બરણીમાં ભરી લઈશું, જેથી તે મસાલો સારો રહે અને તમે વધારે લાંબા સમય સુધી તેનો ઉપયોગ કરી શકો. હવે જ્યારે ઇન્સ્ટન્ટ અથાણું બનાવવું હોય કે અન્ય ઉપયોગ કરવો હોય ત્યારે આ ધાણાના મસાલાનો ઉપયોગ કરી શકો છો. જો તમે આ રીતથી સ્ટેપ બાય સ્ટેપ મસાલો બનાવશો તો આખા વર્ષ માટે મસાલો અને તેમાંથી બનાવેલ અથાણું ખૂબ જ સારું રહેશે. તો તમે પણ બજારમાં મોંઘા મસાલાના પેકેટ લાવવા કરતાં એકવાર ઘરે જ બજાર જેવો મસાલો બનાવીને ટ્રાય કરો અને કેવો બને છે એ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક્સ ફોર વોચિંગ.